નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ઉમિયા ફૂડ ચેનલ ઉપર। આજે આપણે દ્રાક્ષનો શરબત બનાવીશું, એટલે કે દ્રાક્ષનો જ્યુસ બનાવીશું, જે બિલકુલ ઇન્સ્ટન્ટ છે। એના માટે મેં દ્રાક્ષ લીધી છે, દ્રાક્ષના દાણા લીધા છે અને દ્રાક્ષના દાણાને બરાબર ધોઈને સાફ કરી દીધા છે। હવે આ રીતે આપણે મિક્સીની જાર લઈશું। જારમાં દ્રાક્ષ એડ કરીશું અને સરસ મજાનો ફ્રેશી એનો ટેસ્ટ લાવવા માટે થોડા ફુદીનાના પાન એડ કરીશું અને એનું ઢાંકણું બંધ કરી અને આપણે એને પીસી લઈશું। તમે આમાં ખાંડ પણ એડ કરી શકો છો, પણ જે રીતે જ્યુસનો નેચરલ ટેસ્ટ હોય છે એ આ રીતે જ આવે છે। અને દ્રાક્ષની ક્વોલિટી સારી હોવી એ ખૂબ જ જરૂરી છે। દ્રાક્ષ જો ગળી હશે તો જ આ જ્યુસ સરસ બને છે। આ જ્યુસમાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે। જે લોકો વેઇટ લોસ કરવા માગતા હોય છે એ દિવસમાં આ જ્યુસનું 2 થી 3 વાર સેવન કરે તો વજન ચોક્કસ ઘટે છે। એને પીસી લઈશું મિક્સરમાં। સરસ દ્રાક્ષ પીસાઈ ગઈ છે। હવે આ રીતે આપણે ગળણી લઈશું અને ગળણીમાં ગાળીને એડ કરીશું। આમ તો જ્યુસ તમે આ રીતે આખો પીસો તો એ ખૂબ જ સરસ લાગે છે। આ રીતે હલાવ્યા કરીશું અને નીચે રસ કાઢતા જઈશું આપણે। આ રીતે આપણે દબાવીને બધો જ દ્રાક્ષનો રસ લઈ લઈશું। હવે આપણે એક ગ્લાસમાં સર્વ કરીશું। સર્વ કરવા માટે અહીં બરફના ટુકડા લઈશું। દ્રાક્ષ તો ફ્રીજમાં જ મૂકેલી હતી, એટલે ઓલરેડી દ્રાક્ષ ઠંડી જ છે, પણ ઉનાળાની ગરમીમાં એને વધારે ઠંડી બનાવવા માટે આ રીતે બરફના ટુકડા લઈશું। ફુદીનાના પાન અને સરસ મજાનો દ્રાક્ષનો રસ વેડી દઈશું। તૈયાર છે મિત્રો સરસ મજાનો દ્રાક્ષનો રસ। તમે ફ્રૂટના રસમાં તમે ચાટ મસાલો એડ કરી શકો છો, સંચળ પણ એડ કરી શકો છો, પણ જો આ રીતે ફ્રૂટ સારી ક્વોલિટીનું હોય તો તમારે કંઈ જરૂર પડતી નથી ચાટ મસાલાની કેવી, એકદમ ફ્રેશ એનો સ્વાદ આવે છે। એના માટે અહીં હું ચાટ મસાલો એડ નથી કરતી, તમે એ એડ પણ કરી શકો છો। જો તમને મારી આ દ્રાક્ષના રસની રેસીપી એટલે કે દ્રાક્ષના જ્યુસની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। ધન્યવાદ।